દર્શક મિત્રો નમસ્કાર, હું મનોજ સેદાણી એમ્બલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગળ જોઈએ સમાચાર. અમરેલી સિટી પીજીવીસીએલની સુંદર કામગીરી. પીજીવીસીએલના જાંબાઝ કર્મચારી જેવા કે વાઇન સરવૈયા, એને તડવી, બીડી દેવગણિયા તાલુકા પોલીસ સ્ટેશન પાસે અવારનવાર ફોલ્ટ આવતા જે પીજીવીસીએલના કર્મચારી ટ્રી કટિંગ કરી સરસ કામગીરી કરેલ છે.